नमस्कार विद्यार्थी मित्रों, आ चैनल में तमारू स्वागत छे। तो आज आपणे जोईशुं धोरण 5 विषय गुजराती द्वितीय सत्रांत परीक्षा 2023 जेनो समय छे 8-11 कलाक, कुल गुण 40, जेनो संपूर्ण सोल्यूशन जोईशुं। प्रश्न नंबर 1, नीचेना प्रश्नना उत्तर एक एक वाक्यमां लखो, गमे ते 4 जेना 4 गुण छे। नंबर 1, चाड़ियो पक्षीओने खेडूत विषे शुं कहेचेतवे छे? चाड़ियों पक्षी ने खेडूत आवशे तो गोफण मारशे एवं भय चेतवे छे। रामे तारका ने केवी रीते मारी? रामे तारका ने तेमना पिताश्री दशरथ पासेथी सीखेली शब्दवेधी बाण विद्याथी मारी। डूंगर केम खड़खड़ाट हसी पड़ियो? रविए डूंगर ने वार्ता ने टचुका कह्या त्यारे रविनी चपट चपट सांभळीने खड़खड़ाट हसवा लाग्यो। सपनू कोनी जेम पाणीमां ऊभू छे? सपनू बगलानी जेम पाणीमां ऊभू छे। सजू काकाए आग्रह करीने पूंजारीने स्वादिष्ट ढेबरा खवडाव्या। प्रश्न 2, नीचेना प्रश्नना 2-3 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે 3 જેના 6 ગુણ છે। નંબર 1, રાજાએ મંદિરનો ઉદ્ઘાટન પ્રસંગ ઉજવવાનું કેમ ટાળ્યું? જવાબ, રાજાએ મંદિરનો ઉદ્ઘાટન પ્રસંગ ઉજવવાનું ટાળ્યું કેમ કે મંદિરમાંથી કોઈકના રડવાનો અવાજ આવ્યો, તેના કારણે લોકો આમ તેમ ભાગમભાગ કરવા લાગ્યા, પૂજા સ્થળે બધું અસ્તવ્યસ્ત થઈ ગયું। ખેડૂતના જતા ચાળીઓ પોતે શું કરશે એમ પક્ષીઓને કહે છે? ખેડૂતના જતા ચાળીઓ પોતે પક્ષીઓને બૂમ પાડીને બોલાવશે, ખોટી ખોટી આંખો કાઢીને છુપાઈને અનાજના દાણા ખવડાવશે એમ કહે છે। લક્ષ્મણે શૂળપંખાને કેવી કરેલી સજા અંગે તમે સીતાને શું કહ્યું? રામે સીતાને કહ્યું, લક્ષ્મણની વાત સાચી છે જાનકી, શરમ વગરના મનુષ્યને આપણે નાક વગરના કહીએ છીએ। શૂળપંખા જે રીતે બેશરમ થઈને પરિણીત પુરુષ સાથે લગ્ન કરવા ઈચ્છતી હતી એ ખરેખર નાક વગર હોય તે જ યોગ્ય છે। છોકરાને પર્વત પર જવાનું મન કેમ થયું? જવાબ, છોકરાને થતું કે વાદળ સાથે રમનારા, તારાઓ સાથે ઠંડા કરનારા, ચંદ્ર સાથે મિજબાની કરનારા એ પર્વત પર રહેનારા કહેવા હશે। પર્વત પર જવાથી તેને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે। ઘરની બારીમાંથી બધું દેખાતું ન હતું તેથી છોકરાને પર્વત પર જવાનું મન થયું। પ્રશ્ન 3, નીચેના પ્રશ્નના ઉત્તર લખો, નીચેના શબ્દના સમાનાર્થી શબ્દ લખો જેના 3 ગુણ છે। સૌ એટલે કે બધા, ગરીબ એટલે નિર્ધન, પરિશ્રમ એટલે મહેનત। વિરુદ્ધાર્થી શબ્દ આનંદ, શોક, સરળ, કઠિન, લગોલગ, છેટું અથવા દૂર। નીચેના શબ્દના જોડણી સુધારો, વિદ્યાર્થી, પ્રતિક અને દીકરો। નીચેના શબ્દ સમૂહો માટે એક એક શબ્દ લખો। દર પખવાડી પ્રકાશિત થતું સામયિક જેને પાક્ષિક કહે છે, અને રુદ્રાક્ષના મોટા મણકાની નાની માળા જેને બેરખો કહે છે। નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપે વાક્યમાં પ્રયોગ કરો। મન ઉડી જવું, રસ ન રહેવો, વાક્ય, ગુસ્સામાં ઘણીવાર ભોજનમાંથી મન ઉડી જાય છે, પેટે પાટા બાંધવા, ખૂબ દુઃખ વેઠવું, વાક્ય, મા બાપ પેટે પાટા બાંધીને પોતાના છોકરાને ભણાવી ગણાવીને હોશિયાર કરે છે। પ્રશ્ન 4, ક નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો જેના 4 ગુણ છે। નંબર 1, તકલીફ તો વીરા લક્ષ્મણને પડે જે સીતા બોલે છે, કેમ છો વહાલા ઝાડભાઈ, કેમ છો વહાલા પાન, આ વાક્ય રવિ બોલે છે। મૂંગું પ્રાણી ભૂખ્યું હોઈને વાડીમાં બેસી જાય એટલે કંઈક એને મારી નાખતું નશે, કાકી બોલે છે, તમે માત્ર આ સફેદ ખાસ આપણા માટે તૈયાર કરેલ પગદંડી પર જ ચાલી શકશો, અમૂર્ધ બોલે છે। કૌશમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। હું રાત્રે વહેલા ઊંઘી જાઉં છું કારણ કે મને રોજ વહેલી સવારે ઉઠીને યોગ કરવા બહુ ગમે છે। મેં તને કીધેલું છે કે આપણે 2 સેગા પત્નીને પ્રવૃત્ત કરીશું, છતાં તારે જાતે જ લખવી હોય તો તે પછી તારી મરજી। 3 શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો। જંગલ, સિંહ, હાંજ, ગગડી જવા। જંગલમાં ફરવા ગયેલા રીછને સામે સિંહ મળતા તેના હાંજા ગગડી ગયા। મોકો ઝડપથી અને પકડવો। ચોરને પકડવાનો મોકો મળતા જ પોલીસે તેને ઝડપથી પકડી લીધો। નીચેના શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવો જેનો જવાબ આવશે સક્રિય, સત્તા, સહેજ, સ્નાયુ અને સ્પર્ધા।
ટૂંકનો લખો સજુ કાકા, જે અહીં તમે જોઈ શકો છો મેં અહીં આપી છે. નંબર 2, દિગ્વિજય. દિગ્વિજય રાણા પૈસાદાર હતો. તેને પૈસાના જોરે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરવા ટાઈમ શટલ 1માં મુસાફરી કરવાની તક મેળવી હતી. તે તેમાં બેસી જુરાસિક યુગમાં જઈ ડાયનાસોર જોવા ઈચ્છતો હતો. તે કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલા સમય સંશોધન કેન્દ્ર પરથી 3 અધિકારીઓ સાથે જુરાસિક યુગમાં ગયો. આગળ તમે જોઈ શકો છો. બેસ્ટ ઓફ લક. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.